Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો વિશે. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ઘન અવસ્થાના ગુણધર્મો વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજના લેક્ચરની અંદર આપણે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો વિશે ચર્ચા કરીશું. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીએ. પહેલાં આપણે પ્રવૃત્તિ 1.10 વિશે જોવાનું છે. પ્રવૃત્તિ 1.10ની અંદર પ્રવાહી અવસ્થાના કેટલા ગુણધર્મો છે એની ચર્ચા કરેલી છે, એનો અભ્યાસ કરેલો છે. તો એની વાત કરી લઈએ પહેલાં કે શું કર્યું છે કે પ્રવાહી અવસ્થા માટે એટલે કે પ્રવાહી પદાર્થ તરીકે આપણે પાણી, તેલ, દૂધ અને ઠંડા પીણા આટલી વસ્તુ લેવાની છે. અને આ પ્રવાહીને આપણે ભોંય તળિયે ઢોળી દેવાનું છે. ભોંય તળિયે એટલે કે ફ્લોર ઉપર, આપણા જે ઘરનો ફ્લોર છે એ ફ્લોર ઉપર ઢોળી દેવાનું છે. તમારે શું કરવાનું છે કે ભાઈ આની અંદર જે આપણે પાણી લઈ લઈએ, કેમ કે તેલ, દૂધ અને ઠંડા પીણા આપણે બગાડશું નહીં, બરાબર. પાણી લઈ લઈએ. પાણીને આપણે શું કરીશું કે એક ગ્લાસની અંદર થોડું એવું પાણી લેવાનું છે. પાણીનો પણ બગાડ વધારે કરવાનો નથી, તો થોડું એવું પાણી લેવાનું છે અને એ પાણીને આપણે ફ્લોર ઉપર ઢોળવાનું છે. એક ગ્લાસ જેટલું પાણી લઈ લો અને ઢોળી દેવાનું છે. એ જે આકાર બને છે, બરાબર, એ આકાર તમારે એમનેમ રહેવા દેવાનું છે. અને પાછું એક ગ્લાસ પાણી ભરીને એ જ ફ્લોર ઉપર થોડે દૂર બીજી વાર ઢોળવાનું છે અને બંનેના આકારની કમ્પેરિઝન કરવાનો છે. આપણે બંનેના આકારની સરખામણી કરવાની છે. તો જેટલી વાર તમે એક ગ્લાસ પાણીને ફ્લોર ઉપર ઢોળશો એટલી વાર કંઈક નવી નવી આકૃતિઓ બનતી જશે. એકને એક આકાર બીજી વાર તમને જોવા મળશે નહીં, કંઈક ને કંઈક ફેરફાર હશે જ. તો આ એક પ્રવૃત્તિ તમારે કરવાની છે કે ભાઈ પ્રવાહી પદાર્થને જ્યારે પણ ભોંય તળિયા ઉપર ઢોળવામાં આવે ત્યારે તમને અલગ અલગ પ્રકારના આકાર જોવા મળે છે. કોઈ ચોક્કસ આકાર જોવા મળતો નથી. આપણો આ પોઈન્ટ થઈ ગયો કે ભાઈ પ્રવાહી અવસ્થામાં કોઈ ચોક્કસ આકાર હોતો નથી. પ્રવાહી પદાર્થને કોઈ ચોક્કસ આકાર હોતો નથી. ઓકે, સેકન્ડ જોઈએ આપણે કે તમારે શું કરવાનું છે કે અલગ અલગ પાત્રોની અંદર આ પ્રવાહી ભરવાના છે. હવે પ્રવાહી આપણે એવું જ લેવાનું, ભાઈ એક ગ્લાસ પાણી લીધું તો એક ગ્લાસ પાણીને આપણે ડોલમાં નાખવાનું છે, તપેલીમાં નાખવાનું છે, વાટકામાં નાખવાનું છે. એવી રીતના અલગ અલગ પાત્રમાં ભરવાનું છે. તો આપણે અહીં પહેલાં આકૃતિની અંદર જોઈ લઈએ કે ભાઈ પાણી, જેમ કે આની અંદર ઓઇલ ભર્યું છે, આની અંદર કોલ્ડ ડ્રિંક છે, ઠંડા પીણા છે, આની અંદર જ્યુસ ભરેલું છે અને આની અંદર આપણે કહીએ ભાઈ વોટર ભરેલું છે. બધું 50-50 ml જ છે, તમે અહીં જોઈ શકો છો. તો આ બધાની અંદર તમે જુઓ કે ભાઈ જે પાત્રમાં નાખવામાં આવે એ પાત્ર જેવો આકાર પસંદ કરી લે છે, બરાબર. આ આકૃતિની અંદર તમને વધારે ખ્યાલ આવશે, આમાં પણ તમને વધારે આઈડિયા આવશે કે ભાઈ અહીં જુઓ તમે કે ભાઈ આ પાત્ર ચોરસ આકારનું છે તો પ્રવાહી છે ચોરસ આકાર લઈ લે છે. આ ત્રિકોણ જેવો આકાર જે છે તો ત્રિકોણ જેવો આકાર લઈ લે છે. આ થોડું ગોળ જેવો આકાર છે તો ગોળ જેવો આકાર લઈ લે છે. આ લંબચોરસ જેવો આકાર છે, બરાબર, તો લંબચોરસ જેવો આકાર લઈ લે છે. તો આ ડિફરન્ટ શેપ ધારણ કરી લે છે. તો આની અંદર પણ જો તમે, બરાબર, કે અલગ અલગ આકાર જે પાત્રમાં આપણે નાખીશું એ પાત્રનો આકાર પ્રવાહી લઈ લેશે. તો આની અંદર તમે ગ્લાસનો આકાર જો તો આમાં આવો આકાર છે 50 ml જ, તો તમે જોઈ શકો છો બાજુમાં લખેલું છે કે ભાઈ 50 ml ઓઇલ લીધેલું છે. અહીંયા 50 ml 50 ml 50 ml, તો છે 50 ml જ, પણ બધાનો આકાર જુઓ તમે કે આકાર આનો આવો છે, આનો આકાર આવો છે, આનો ત્રિકોણ જેવો આકાર છે અને આનો થોડો ચોરસ જેવો આકાર છે, બરાબર. તો આ રીતની તમને જોવા મળે છે. તો અલગ અલગ પાત્રોમાં ભરીએ ત્યારે શું થાય છે, બધાનું અલગ અલગ આકાર આપણને જોવા મળે છે. પણ હા, કદ સમાન છે તો કદમાં કોઈ ફેરફાર નથી થતો કે ભાઈ આ જ જ્યુસને હું આ ગ્લાસમાં રેડીશ તો 50 ml નું 50 ml જ રહેશે. આ ઓઇલને હું આ ગ્લાસમાં રેડીશ તો 50 ml નું 50 ml જ રહેશે. આ ઓઇલને હું આ ગ્લાસમાં રેડીશ તો પણ 50 ml રહેશે અને આ સાદા ગ્લાસમાં રેડીશ તો પણ 50 ml જ રહેશે. એમાં કોઈ ફેરફાર નહીં થાય, કદમાં કોઈ ફેરફાર નહીં થાય, પણ હા એના આકારમાં ફેરફાર જરૂરથી થશે. ચલો આગળ કે અલગ અલગ પાત્રોમાં પ્રવાહીનો આકાર અને પાત્રના આકાર પ્રમાણે થાય છે. આકાર એક સમાન જળવાઈ રહેતો નથી, બરાબર. તો એ આપણું શું છે કે ભાઈ એ આપણું કન્ક્લુઝન છે, મતલબ કે નિર્ણય છે, અવલોકન છે આપણું કે ભાઈ અવલોકન આપણે શું કરીએ કે ભાઈ દરેક અલગ અલગ પાત્રની અંદર ભરવામાં આવે તો અલગ અલગ આકાર આપણને જોવા મળે છે, બરાબર. એ રીતે આપણે જોઈએ કે ભાઈ પ્રવાહી સરળતાથી વહન પામે છે, બરાબર. તો એને માટે આપણે જોઈએ કે ભાઈ ફ્લોર ઉપર આપણે રેડ્યું, બરાબર, આપણા ભોંય તળિયે આપણે ઘરના ભોંય તળિયે આપણે ટાઇલ્સ ઉપર પ્રવાહીને રેડ્યું તો એ પ્રવાહી છે એ રગડતું આપણે જે કે ભાઈ છેક ઢાળ હોય એ પ્રમાણે રગડે છે, બરાબર. અલગ અલગ શેપ ધારણ, અલગ અલગ આકાર ધારણ કરી લે છે, એટલે વહન કરે છે. મતલબ કે વહનવાળો ટોપિક આપણે હજી આગળ ડિસ્કસ કરવાનો છે. આગળ એક આપણે ફોટોગ્રાફ જોઈશું, તેમાં આઈડિયા આવશે કે કઈ રીતે વહે છે. ઓકે, આગળ જઈએ.
તો આ આધારે આપણે પ્રવાહી અવસ્થાના ગુણધર્મોની ચર્ચા કરીએ તો પ્રવાહી અવસ્થાના ગુણધર્મોમાં શું છે? એક તો પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતો નથી, જે આપણે આગળના ફોટોગ્રાફની અંદર જોયું અને આ ફોટોગ્રાફની અંદર પણ તમને ખબર પડે છે કે પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતો નથી. જે પાત્રની અંદર ભરવામાં આવે એ પાત્ર જો આકાર એ ધારણ કરી લે છે. આગળ આપણે વાત કરીએ કે ભાઈ પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે એ પાત્ર જો આકાર ધારણ કરી લે છે. આગળ પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ હોય છે, તેથી જ તેનો આકાર બદલાય છે કે ભાઈ અલગ અલગ આકાર એટલે લઈ લે છે જેમ એને વહનશીલતાનો ગુણધર્મ હોવાના કારણે. બરાબર, તો અહીંયા આપણે જોઈએ છે કે ભાઈ પાણી છે એ ગ્લાસની અંદર રેડાઈ રહ્યું છે. તો આ પાણીના ટીપા છે અહીંયા આપણે ડ્રોઈંગમાં જોડે જોડે બતાવ્યું છે એનિમેશનની અંદર કે આની અંદર તમને એનિમેશનમાં બતાવે છે કે ભાઈ અહીં પ્રવાહી જો વહી રહ્યું છે, પ્રવાહીના કણો છે, પાર્ટિકલ્સ છે એ નીચે પડી રહ્યા છે. બરાબર, તો આ પ્રવાહી છે એ વહન પામી રહ્યું છે. વહનશીલતાનો ગુણધર્મ હોય એટલે વહનશીલતા જે ગુણધર્મ વહનશીલતા ધરાવે, બરાબર, જે પણ અવસ્થા છે વહનશીલતાનો ગુણધર્મ ધરાવે એ અવસ્થાને આપણે તરલ કહીએ છીએ. તો એક તો પ્રવાહી અને એક આપણે કે વાયુ, આ બંને શું કરે છે? વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે, મતલબ કે વહી શકે છે. કે આ પ્રવાહી વહીને આ ગ્લાસમાં આવ્યું, આ પ્રવાહી વહીને ગ્લાસમાં જાય છે. તો આ શું થઈ ગયું? વહનશીલતાનો ગુણધર્મ થઈ ગયો. એટલે વહનશીલતાનો ગુણ ધરાવે એટલે કારણે આકાર બદલાય છે કે ભાઈ આ વહીને આપણે કહીએ ભાઈ આ ગ્લાસમાંથી વહીને પાણી આમાં જતું રહે છે, આ ગ્લાસમાં વહીને પાણી આમાં જતું રહે છે, તો એટલે એનો આકાર બદલાય છે. જો વહી શકતું ના હોત તો આકાર બદલાત નહીં. જેમ કે ઘન પદાર્થ છે, આપણે વાત કરીએ કે ભાઈ આ ગ્લાસની અંદર આની જગ્યાએ પાણીની જગ્યાએ આપણે કંઈક કહીએ કે મીઠું નાખી દીધું હોત, ખાલી મીઠું, પાણી નહીં, ખાલી મીઠું નાખી દીધું તો આ ગ્લાસમાં રેડે તો પણ એ મીઠું મીઠું જ રહે, એક આકાર બદલે નહીં. આ ગ્લાસમાં રહે તો પણ એ મીઠું મીઠું જ રહે. એ વહી શકતું નથી, એ વહન પામતું નથી. જે રીતે પાણી વહન પામે છે એ રીતે વહન પામી શકતું નથી. આગળ પ્રવાહી છે દ્રઢ હોતું નથી, એ તરલ હોય છે. તો તરલ હોય છે ક્યાંથી કહી શકીએ કે ભાઈ જો વહનશીલતાનો ગુણધર્મ હોય એટલે એ તરલ જ હોય. બરાબર, વહનશીલતાનો ગુણધર્મ હોય એટલે એ તરલ જ હોય. એ તમારે યાદ રાખવાનું છે કે ભાઈ વાયુ પદાર્થ છે એ પણ વાયુ અવસ્થા છે, એ પણ તરલ છે, કેમ કે વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે. આગળ પ્રવાહીમાં ઘટક કણોની ગીચતા ઓછી હોય છે કે ભાઈ આપણે પ્રવાહી પદાર્થની વાત કરીએ કે ભાઈ પ્રવાહી પદાર્થની અહીંયા ઘન પ્રવાહી અને વાયુ ત્રણની વાત કરેલી છે કે ભાઈ ઘન પદાર્થ છે એની અંદર કણો કણો વચ્ચે ગીચતા રહેલી હોય છે. પ્રવાહી પદાર્થમાં એવી ગીચતા રહેલી હોતી નથી, એટલે કે કણો કણો વચ્ચે અંતર હોય છે, જગ્યા રહેલી હોય છે, અવકાશ રહેલું હોય છે. બરાબર, એટલે એટલી બધી ગીચતા હોતી નથી, એટલે એના કણો મુક્ત રીતે ગતિ કરી શકે છે. ઘન અવસ્થા કરતાં વધારે આસાનીથી ગતિ કરી શકે છે. બરાબર, આગળ કે ગીચતા હોતી નથી. બરાબર, પ્રવાહી છે એના કણો વચ્ચે ગીચતા હોતી નથી. આથી પ્રવાહીના જે પ્રવાહી છે એ ઘનની સરખામણીમાં વધુ સંકોચન પામે છે. મતલબ કે એની અંદર દબાણ આપણે આપી શકીએ છીએ, એ પ્રવાહી પદાર્થને દબાવી શકીએ છીએ ઘનની સરખામણીમાં. કહે છે કે ભાઈ ઘનને તો બિલકુલ દબાવી શકાતું નહોતું, આપણે એના માટે ઉદાહરણ લીધેલા કે ભાઈ ઘન પદાર્થને આપણે દબાવી શકીએ નહીં, પણ પ્રવાહી પદાર્થને આપણે સંકોચન પામી શકે છે. જો એક પિક્ચરની અંદર જોઈએ કે ભાઈ આ પિક્ચરની અંદર થોડો ટેકનિકલ ઇસ્યુને કારણે ફોટોગ્રાફ આખો નથી, તમને પીડીએફની અંદર આખો ફોટોગ્રાફ મળી જશે કે ભાઈ આ એક પાત્ર છે, એની અંદર પ્રવાહીના કણો ભરેલા છે. આ પ્રવાહીના કણો ભરેલા છે, તમે જોઈ શકો છો. તો એની અંદર આ પિસ્ટન છે, આ જે કહેવાય એને પિસ્ટન કહેવાય. બરાબર, આના પછીના લેક્ચરની અંદર પણ પિસ્ટન વિશે આવશે ઘણું બધું, એટલે આ પિસ્ટન કહેવાય. આ પિસ્ટનથી આપણે શું કરીશું? એની ઉપર દબાણ કરીશું, બળ લગાડીશું, આની ઉપર ફોર્સ લગાડીશું. બરાબર, ફોર્સને એફ વડે દર્શાવીએ છીએ આપણે. તો દબાણ લગાડીશું, બળ લગાડીશું, તો એ બળના કારણે શું થશે કે આ જે પ્રવાહીના કણો છે એની વચ્ચે જે થોડી ઘણી જગ્યા રહેતી હતી એ થોડી ઘણી જગ્યાના કારણે એ શું કરશે? થોડુંક દબાશે. પણ આ દબાણ છે એટલું બધું નહીં હોય. તમે પિક્ચરની અંદર જોવો છો કે ભાઈ એટલું બધું દબાણ લાગતું નથી. બરાબર, એટલું બધું બળ લગાડીએ તો એટલું બધું દબાતું નથી. બરાબર, એટલે કે આ જે દબાણ છે કેવું છે કે ભાઈ આંશિક દબનીય છે. આપણે એવું કહીશું કે થોડું ઘણું દબનીય છે, બહુ વધારે નહીં, થોડું ઘણું આપણે કહીએ કે ભાઈ સંકોચન પામે છે. ઘનની સરખામણીમાં સંકોચન પામે છે, પણ થોડું ઘણું આપણને દેખાય નહીં. બરાબર, થોડું ઘણું સંકોચન પામશે. જેટલો કણો કણો વચ્ચે અવકાશ હશે એટલું શું થશે? સંકોચન પામશે, એટલો એ કણ છે એ ખસશે. તો આ હતા પ્રવાહીના ગુણધર્મો. તો પ્રવાહીના ગુણધર્મોની અંદર તમને આઈડિયા આવી ગયો હશે કયા કયા ગુણધર્મો છે. તો પહેલી વાત કે ભાઈ નિશ્ચિત આકાર એને હોતો નથી. હા, કદ હોય છે પણ નિશ્ચિત આકાર હોતો નથી.
તો એક વસ્તુ એની સીમા પણ હોતી નથી, સરહદ પણ હોતી નથી, એ પણ તમે એડ કરી શકો છો કે ભાઈ એને કોઈ બોર્ડર હોતી નથી. જે તમે જે શેપ આવી જશે ભાઈ અનિયમિત આકાર છે, બરાબર, દર વખતે આકાર બદલાશે તો દર વખતે એની બોર્ડર લાઇન પણ બદલાશે. આગળ વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે, એટલે કે તરલ હોય છે કે ભાઈ વહી શકે છે, એના કારણે જે આકાર બદલે છે. તો ફોટોગ્રાફની અંદર જોયું કે ભાઈ હા પાણી છે એ વહી શકે છે. આગળ આપણે વાત કરીએ કે ભાઈ અલગ અલગ શેપ ધારણ કરી શકે છે, દ્રઢ હોતું નથી, સખત હોતું નથી, બરાબર. સખત હોતું નથી એ કઈ રીતે ખબર પડે કે ભાઈ જો આપણે કોઈ ઘન પદાર્થ પડ્યો જેમ કે ટેબલ પડ્યો છે, તો ટેબલની અંદરથી આરપાર હાથ નાખવો હોય તો આપણે આરપાર હાથ આપણો ટેબલની અંદરથી નીકળી શકતો નથી. પણ જ્યારે પાણી ભરેલું હોય, ડોલની અંદર પાણી ભરેલું હોય, જેમ કે આની અંદર પાણી ભરેલું છે અને આની અંદર આપણે હાથ નાખીશું તો આરપાર આપણો હાથ નીકળી જશે. મતલબ કે સખત નથી, એ તરલ છે. ઘન પદાર્થોની આરપાર આપણે હાથ નીકાળી શકતા નથી, પણ પ્રવાહી પદાર્થની આરપાર આપણે હાથ નીકાળી શકીએ છીએ, બરાબર. તો એ શું થઈ ગયું કે ભાઈ દ્રઢ છે. આગળ પ્રવાહીના ઘટક કણોની કેવી હોય છે, ગીચતા ઓછી હોય છે ઘન પદાર્થની સરખામણીમાં. કોઈ ઘન પદાર્થોમાં કણો એકદમ ગીચ ગોઠવાયેલા હોય છે, જે આપણે ફોટોગ્રાફની અંદર જોયું કે ભાઈ ઘન પદાર્થની અંદર કણો છે, પાર્ટિકલ્સ છે, એ એકદમ ગીચ ગોઠવાયેલા હોય છે, જ્યારે પ્રવાહીમાં એટલા ગીચ ગોઠવાયેલા હોતા નથી, એની અંદર થોડો અવકાશ રહેલો હોય છે. અને વાયુમાં તો એનાથી વધારે જગ્યા રહેલી હોય છે, એનાથી વધારે અવકાશ રહેલો છે. એટલે જેટલી જગ્યા રહેલી છે કે ભાઈ ઘન પદાર્થની સરખામણીમાં વધારે જગ્યા છે, એનો મતલબ કે એ દબનીય છે, બરાબર, કે એની ઉપર દબાણ લગાડવામાં આવે તો એ દબાય છે, બરાબર, દબનીય છે અને સંકોચન પામે છે, મતલબ કે સંકોચનીય છે, બરાબર. હા, ઘનની સરખામણીમાં સંકોચન વધારે હશે પણ એટલું બધું વધારે નહીં કે તમને ક્લિયર દેખાય, બરાબર. તો આ શું થઈ ગયું કે ભાઈ એ આમાં દેખાય છે તમને કે ભાઈ દબનીય છે, પણ કેવું આંશિક, થોડુંક જ દબનીય છે, આંશિક દબનીય છે. તો આ હતા પ્રવાહી પદાર્થના ગુણધર્મો. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વાયુ પદાર્થના ગુણધર્મો વિશે જોઈશું. વિડીયોની અંદર તમને ખબર પડી ગયા છે, છતાં કે કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરીને મને જણાવી શકો છો, બરાબર. હું તમારા આન્સર આપવા માટે તૈયાર રહીશ. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે થેન્ક યુ, ટેક કેર.